Hello friends, this is Bhumika from Atmiya Institute of Technology and Science for Diploma Studies, Rajkot. In today's session, I am going to explain how you can create different types of CSS. There are three types of CSS: external CSS, internal CSS and inline CSS. So in today's session, I will explain the details of these three and comparison of all types. Let us start. The very first is external CSS. CSS is used to specify the formatting settings into your web page. It actually separates the content part and the presentation part. એટલે કોઈ પણ વેબ પેજની અંદર content part is decided by the HTML and formatting part or presentation part is decided by the CSS. Now how you can write down the CSS? So there are three ways in which you can write the CSS and embed it with the HTML file. The best way to write down the CSS is the external CSS, because externally you are storing the formatting settings. એટલે એવા ફોર્મેટિંગ સેટિંગ્સ કે જે વેબ પેજની અંદર, વેબસાઇટની અંદર મલ્ટિપલ પેજીસની અંદર કરવાના હોય, એટ ધેટ ટાઈમ જનરલી એવા ફોર્મેટિંગ સેટિંગ્સ છે એ આપણે એક્સટર્નલ CSSથી કરતા હોઈએ છીએ. એટલે કોઈ એક્સટર્નલ CSS ફાઇલની અંદર ફોર્મેટિંગ સેટિંગ્સ સ્ટોર કરી દેવાના અને એને મલ્ટિપલ પેજીસ સાથે લિંક ટેગનો યુઝ કરીને લિંક કરાવડાવી દેવાના. એટલે જે એક્સટર્નલ CSS છે એને મલ્ટિપલ પેજીસની સાથે HTML પેજીસની સાથે લિંક કરવા માટે લિંક ટેગનો યુઝ થાય છે. Now there are three attributes in link tag: rel, type and href. Rel attribute specifies the relationship between the current document and the link document. That means current HTML document જેની સાથે લિંક થયેલું છે એની સાથે શું રિલેશનશિપ્સ છે, તો એના માટે rel attribute છે. rel attribute ની અંદર જ્યારે આપણે CSS ફાઇલને HTML ફાઇલ સાથે લિંક કરીએ છીએ ત્યારે rel ની attribute ની અંદર આપણે વેલ્યુ આપીએ છીએ સ્ટાઇલ શીટ. એટલે કે જે લિંક ડોક્યુમેન્ટ છે એ સ્ટાઇલ શીટ છે. સેકન્ડ એટ્રીબ્યુટ ટાઈપ છે, ધેટ સ્પેસિફાઈઝ ધ ટાઈપ ઓફ ધ લિંક ડોક્યુમેન્ટ, જેની અંદર આપણે વેલ્યુ આપીએ છીએ ટેક્સ્ટ CSS. ધેટ મીન્સ કે એ CSS ટાઈપનું ડોક્યુમેન્ટ છે. જે આપણે એક્સટર્નલ CSS બનાવીએ છીએ ફાઇલ, એને આપણે .css એક્સટેન્શનથી સેવ કરીએ છીએ. અને href એટ્રીબ્યુટ છે એની અંદર આપણે આપણી જે CSS ફાઇલ છે એનું લોકેશન દર્શાવીએ છીએ. સો href એટ્રીબ્યુટ સ્પેસિફાઈઝ ધ લોકેશન ઓફ યોર linked document. Now there are many advantages to create the external CSS. The very first is it helps to avoid the duplication. Most of the web pages એવા હોય કે જેની અંદર અમુક ફોર્મેટિંગ સેટિંગ્સ છે ઓર પાર્ટ છે એ કોમન હોય. જેમ કે વેબસાઇટની અંદર મોસ્ટ ઓફ ધ વેબ પેજીસની અંદર હેડર અને ફૂટર કે જે બધા જ પેજની અંદર રિપીટ થતો હોય અને વચ્ચેનો જે કન્ટેન્ટ પાર્ટ છે એ જ જનરલી ચેન્જ થતો હોય. તો એવા ફોર્મેટિંગ સેટિંગ્સ કે જે મલ્ટિપલ પેજીસની અંદર કરવાના હોય એ બધા જ વેબ પેજીસની અંદર કરવાને બદલે જો તમે કોઈ એક્સટર્નલ CSS એના માટે બનાવી લો તો તમે એને મલ્ટિપલ પેજ સાથે લિંક કરાવડાવી શકો. એટલે દરેક પેજ ઉપર જઈને એનું કોડિંગ કરવાની જરૂર નથી. એટલે કે ડુપ્લિકેટ કોડ લખવાની જરૂર નથી. સો ઇટ હેલ્પ્સ ટુ અવોઇડ ધ ડુપ્લિકેશન. સેકન્ડ, ઇટ મેક્સ ધ મેન્ટેનન્સ ઇઝીયર. હવે જે ફોર્મેટિંગ સેટિંગ્સ છે બધા જ પેજ ઉપર કરેલા છે અને તમારે એને ચેન્જ કરવા છે તો બધા પેજ ઉપર કરવા જવાની જરૂર નથી. તમે જે એક્સટર્નલ CSS બનાવી છે એના માટે કોમન ફોર્મેટિંગ સેટિંગ્સ માટે એ એક વેબ CSS ની અંદર તમે ચેન્જ કરી દેશો એટલે એની સાથે જેટલા પણ HTML પેજીસ લિંક થયેલા છે એ બધામાં ઓટોમેટિક ચેન્જીસ થઈ જશે. એટલે મેન્ટેનન્સ છે એ ઇઝી થઈ જશે. ઇટ અલાઉસ યુ ટુ મેક અ સાઇટ વાઇડ ચેન્જીસ ઇન વન પ્લેસ. એક જ જગ્યાએ ચેન્જ કરો અને વેબસાઇટની અંદર ઘણી બધી જગ્યાએ ચેન્જ થઈ જાય એના માટે એ યુઝફુલ છે. Now this is the example of external CSS. તમે જ્યારે એક્સટર્નલ CSS બનાવો છો ત્યારે તમારે CSS ફાઇલ જે અલગ ક્રિએટ કરવાની હોય અને HTML ફાઇલ જેમાં તમે CSS ફાઇલ અપ્લાય કરો છો એ પણ અલગ ક્રિએટ કરવાની હોય. નાઉ CSS છે એ એકચ્યુઅલી સ્ટાઇલ રૂલ છે તમારે CSS ની અંદર અપ્લાય કરવાનું હોય. આગળના સેશનની અંદર મેં એક્સપ્લેન કર્યું હતું. ધેર આર ડિફરન્ટ ટાઈપ્સ ઓફ સિલેક્ટર્સ કે જે તમે યુઝ કરી શકો. ફોર એક્ઝામ્પલ HTML સિલેક્ટર, ID સિલેક્ટર એન્ડ ક્લાસ સિલેક્ટર. તો અહીંયા CSS ફાઇલની અંદર મારા ફાઇલનું નામ છે first.css. ઇટ ઇઝ નોટ ધ પાર્ટ ઓફ યોર કોડિંગ, ઇટ ઇઝ જસ્ટ ધ હેડિંગ ઓફ યોર કોડ. નાઉ first ઇઝ ધ ક્લાસ સિલેક્ટર, જેની અંદર બે ફોર્મેટિંગ સેટિંગ મેં કરેલા છે, કલર મજેન્ટા એન્ડ ફોન્ટ સ્ટાઇલ ઇટાલિક. ધીસ ઇઝ ધ સ્ટાઇલ રૂલ. ઇટ ઇન્ક્લુડ્સ ધ સિલેક્ટર પાર્ટ એન્ડ ડિક્લેરેશન પાર્ટ. એટલે કર્લી બ્રેકેટની અંદર જે લખેલું છે એ ડિક્લેરેશન પાર્ટ છે અને કર્લી બ્રેકેટની બહાર છે એ સિલેક્ટર છે. Now
કોઈ પણ ડિક્લેરેશન પાર્ટની અંદર પણ બે વેલ્યુ હોય, એક પ્રોપર્ટી જે વેલિડ CSS પ્રોપર્ટી છે અને કોલન અને સામે એની વેલ્યુ, કોઈ પણ અલાઉડ વેલ્યુ છે એ તમે વેલ્યુ પાર્ટમાં આપી શકો. અને એક જ લાઇનની અંદર મલ્ટિપલ પ્રોપર્ટીની વેલ્યુ સેટ કરવા માટે તમે સેમિકોમાંથી એને સેપરેટ કરી શકો. સો હિયર ફર્સ્ટ ઇઝ ધ ક્લાસ સિલેક્ટર, સેકન્ડ છે એની આગળ હેશ સાઇન લખેલું છે, ધેટ મીન્સ ઇટ ઇઝ ધ ID સિલેક્ટર, અને H1 ઇઝ ધ HTML સિલેક્ટર. સો આ ત્રણ સેટિંગ મેં CSS ફાઇલની અંદર કરેલા છે. હવે આ CSS ફાઇલને આ એક HTML ફાઇલ છે external.html, એની સાથે લિંક કરવા માટે લિંક ટેગ છે. લિંક ટેગ છે એ હેડ સેક્શનની અંદર લખાય છે, જેમાં ત્રણ એટ્રીબ્યુટ્સ યુઝ કરવાના હોય, rel, ટાઈપ અને href. rel ની અંદર તમારે વેલ્યુ આપવાની છે સ્ટાઇલ શીટ, ટાઈપની અંદર વેલ્યુ આપવાની છે ટેક્સ્ટ CSS, અને href છે એ તમારી CSS ફાઇલનું નામ છે. અહીંયા તમારી આ જે external.html અને first.css છે એ એક જ પ્લેસ ઉપર સ્ટોર કરેલી છે, એટલે href ની અંદર તમે ડાયરેક્ટલી નામ જ આપી દો છો, અહીંયા કોઈ પાથ આપવાની જરૂર નથી. બટ ઇફ યોર CSS ફાઇલ ઇઝ સ્ટોર્ડ ઇન એની અધર લોકેશન, તો તમારે અહીંયા એનો પાથ આપવો પડશે. નાવ ઇન બોડી ટેગ, તમે જે CSS ફાઇલ લિંક કરી છે એના સેટિંગ્સને અપ્લાય કરવા માટે તમે અહીંયા સિલેક્ટર્સ જે યુઝ કર્યા છે એને અહીંયા યુઝ કરો છો. જેમ કે p ટેગની અંદર ક્લાસ ઇક્વલ ટુ ફર્સ્ટ, જે ક્લાસ સિલેક્ટર અહીંયા મેં બનાવેલું છે ફર્સ્ટ, એને અપ્લાય કરવા માટે તમે ક્લાસ એટ્રીબ્યુટનો યુઝ કરો છો. ID સિલેક્ટરને અપ્લાય કરવા માટે ID એટ્રીબ્યુટનો યુઝ કરો છો. અને H1 સિલેક્ટર છે એ ઓટોમેટિક અપ્લાય થઈ જાય છે બીકોઝ ઇટ ઇઝ ધ ટેક્સ્ટ સ્પેસિફિક. એટલે અહીંયા ક્લાસ એટ્રીબ્યુટની અંદર જેટલા પણ સેટિંગ્સ કરેલા છે આ પેરેગ્રાફ ઉપર અપ્લાય થઈ જશે. સેકન્ડ ID ની અંદર જેટલા બી સેટિંગ્સ કરેલા છે એ અહીંયા સેકન્ડ પેરેગ્રાફ ઉપર અપ્લાય થઈ જશે. અને H1 ક્લાસ સિલેક્ટરની અંદર જે સેટિંગ કરેલા છે અહીંયા H1 ટેગની અંદર અપ્લાય થઈ જશે. So this is the example of external CSS. You can create the .css file externally for all the common formatting settings which are to be applied on the multiple pages. અને એને લિંક ટેગથી તમે મલ્ટિપલ પેજ સાથે લિંક કરાવડાવી શકો. જેમ કે અહીંયા મેં external.html સાથે લિંક ટેગથી આ CSS ને લિંક કરાવી છે. સેમ બીજી કોઈ HTML ફાઇલની અંદર પણ તમે લિંક ટેગથી આ સેમ CSS છે એને લિંક કરાવડાવી શકો. So this is all about the external CSS. Now next is the internal CSS. Internal CSS જે છે એ એક કોમન વેબ પેજની અંદર, એક વેબ પેજની અંદર તમારે ફોર્મેટિંગ સેટિંગ્સ અપ્લાય કરવા હોય મલ્ટિપલ સેક્શન્સ ઉપર, ત્યારે તમે ઇન્ટરનલ CSS બનાવી શકો. ધેટ મીન્સ કે ઇન્ટરનલ CSS છે એ જે પેજ ઉપર તમે લખશો એ પેજની અંદર જ અપ્લાય થશે, રાઈટ. અને સિંગલ વેબ પેજની અંદર પણ ઘણા ફોર્મેટિંગ સેટિંગ્સ એવા હોય કે જે મલ્ટિપલ ટાઈમ્સ કરવાના હોય. જેમ કે એક વેબ પેજની અંદર તમે 10 ટાઈમ્સ કોઈ ઇમેજ ટેગનો યુઝ કરેલો છે અને બધી જ ઇમેજ ઉપર તમારે કોઈ સેમ ફોર્મેટિંગ સેટિંગ અપ્લાય કરવા છે, તો બધી જ ઇમેજ ટેગમાં કરવાને બદલે તમે એક જ વખત એને એ સેટિંગ્સને સ્પેસિફાઈ કરી શકો, જેથી ઓટોમેટિકલી એ 10 ઇમેજ ટેગ પર ઓટોમેટિક અપ્લાય થઈ જાય. ઇન્ટરનલ CSS છે એ સ્ટાઇલ ટેગની અંદર લખવામાં આવે છે, અને સ્ટાઇલ ટેગ છે એ હેડ સેક્શનની અંદર લખવામાં આવે છે એટ ધ ટોપ ઓફ યોર HTML ફાઇલ. અને તમે જે સેટિંગ્સ છે એ સ્ટાઇલ ટેગની અંદર કરેલા હશે એ સેટિંગ્સ છે ઓનલી એ જ પેજની અંદર થશે જેની અંદર તમે એ ઇન્ટરનલ CSS લખી છે. ઇન્ટરનલ CSS is also known as the embedded CSS. Now this is the example of internal CSS. હેડ સેક્શનની અંદર સ્ટાઇલ ટેગની અંદર તમારે CSS અપ્લાય કરવાનું છે. અગેન અહીંયા મેં એક ક્લાસ સિલેક્ટર, એક ID સિલેક્ટર અને એક HTML સિલેક્ટર યુઝ કરેલું છે. અને અહીંયા P ટેગની અંદર ફર્સ્ટ ક્લાસ અપ્લાય કર્યું છે. અગેન P ટેગની અંદર સેકન્ડ, ધેટ મીન્સ કે ID સિલેક્ટર અપ્લાય કર્યું છે. અગેન H1 ટેગની અંદર મેં ક્લાસ ફર્સ્ટ અપ્લાય કર્યું છે બીકોઝ ક્લાસ સિલેક્ટર કેન બી યુઝડ મલ્ટિપલ ટાઈમ્સ. અને UL ટેગ છે એની અંદર અહીંયા જે UL HTML સિલેક્ટર આપેલું છે એના સેટિંગ્સ અપ્લાય થઈ જશે. એટલે અહીંયા તમે જે સ્ટાઇલ ટેગની અંદર 3 સિલેક્ટર બનાવ્યા છે એને તમે અહીંયા બોડી પાર્ટની અંદર મલ્ટિપલ ટાઈમ્સ યુઝ કરી શકશો, રાઈટ. સો ધીસ ઇઝ ધ ઇન્ટરનલ CSS. નાઉ નેક્સ્ટ ઇઝ ઇનલાઇન CSS. કોઈ ફોર્મેટિંગ સેટિંગ એવા હોય કે જે સિંગલ લાઇનમાં જ કરવાના હોય તો એના માટે ઇનલાઇન CSS નો યુઝ થાય છે. ઇનલાઇન CSS છે એ કોઈ પણ ટેગની અંદર સ્ટાઇલ એટ્રીબ્યુટની અંદર લખવામાં આવે છે. દરેક ટેગની અંદર સ્ટાઇલ એટ્રીબ્યુટ હોય. સે એક્ઝામ્પલ P ટેગની અંદર સ્ટાઇલ એટ્રીબ્યુટમાં લખ્યું છે કલર : રેડ, અને સ્ટાઇલ એટ્રીબ્યુટની અંદર
ઇક્વલ ટુ કરીને અંદર આપણે જે લખીએ છીએ સ્ટાઇલ રૂલ છે, જે કોમન આપણે ઇન્ટરનલ અને એક્સટર્નલની અંદર જે સિન્ટેક્સથી લખીએ છીએ એ જ સિન્ટેક્સથી અહીંયા લખવાનું છે. સો હિયર સિંગલ લાઇનની અંદર મલ્ટિપલ પ્રોપર્ટીઝ પણ તમે સ્પેસિફાય કરાવડાવી શકો યુઝિંગ સેમિકોમા. એટલે અહીંયા જે કલર ઇક્વલ ટુ રેડ લખ્યું છે આ એક જ લાઇન એટલે કે એક જ પેરેગ્રાફને અપ્લાય થશે. સો એવા સેટિંગ્સ કે જે મલ્ટિપલ પેજીસ ઉપર કરવાના હોય એના માટે એક્સટર્નલ CSS યુઝ કરી શકાય. એવા ફોર્મેટિંગ સેટિંગ્સ કે જે સિંગલ પેજની અંદર મલ્ટિપલ ટાઈમ્સ કરવાના હોય એના માટે ઇન્ટરનલ CSS યુઝ કરી શકાય. અને એવા ફોર્મેટિંગ સેટિંગ્સ કે જે સિંગલ લાઇનમાં કરવાના હોય એના માટે ઇનલાઇન CSS યુઝ કરી શકાય. હવે જ્યારે તમે ઇન્ટરનલ, ઇનલાઇન અને એક્સટર્નલ એ ત્રણેય CSS ને સેમ એક જ પેજ ઉપર પણ યુઝ કરાવડાવી શકો. તો અમુક ફોર્મેટિંગ સેટિંગ્સ હોય એ સપોઝ તમે ત્રણેય CSS ની અંદર કરેલા હોય કે એક્સટર્નલ CSS માં પણ ફોર એક્ઝામ્પલ તમે ફોન્ટ સાઇઝ 12 કર્યું છે, ઇન્ટરનલ CSS ની અંદર પણ ફોન્ટ સાઇઝ 12 કર્યું છે અને ઇનલાઇન CSS ની અંદર છે ફોન્ટ સાઇઝ છે કોઈ અલગ રાખ્યું છે. એટલે કોઈ ફોર્મેટિંગ સેટિંગ એવું છે, કોઈ પ્રોપર્ટી એવી છે કે તમે ત્રણેય ટાઈપની CSS ની અંદર યુઝ કર્યું છે અને એમાં વેલ્યુઝ છે અલગ અલગ આપી છે. તો પ્રાયોરિટી કોની થશે? તો અહીંયા જે ઓર્ડર છે એક્સટર્નલ, ઇન્ટરનલ અને ઇનલાઇન એનાથી ઓપોઝિટ ઓર્ડરની અંદર એની પ્રાયોરિટી છે. દેટ મીન્સ કે ઇનલાઇન CSS ની હાઈએસ્ટ પ્રાયોરિટી છે, એનાથી ઓછી પ્રાયોરિટી ઇન્ટરનલ CSS ની છે અને એનાથી ઓછી પ્રાયોરિટી એક્સટર્નલ CSS ની છે. એટલે જે ફોર્મેટિંગ સેટિંગ્સ છે એ ઓવરલેપ થતા હશે. સેમ ફોર્મેટિંગ સેટિંગ્સ છે તમે અલગ અલગ ટાઈપની CSS થી કર્યા હશે ત્યારે સૌથી પહેલા કન્સિડર થશે ઇનલાઇન CSS કેમ કે એની પ્રાયોરિટી સૌથી વધારે છે. દેન કન્સિડર થશે ઇન્ટરનલ CSS અને દેન કન્સિડર થશે એક્સટર્નલ CSS. બટ એકચ્યુઅલી ત્રણેય CSS નો જે યુઝ છે એ અલગ અલગ પર્પઝ માટે છે. એટલે ફોર્મેટિંગ સેટિંગ્સ એમાં ઓવરલેપ કરવાની કે ઓવરરાઇડ કરવાની ક્યારેય જરૂર પડતી નથી. Now let us run the program of these three types of CSS. Let us first execute the program of external CSS. For that, first we need to create the external CSS. So I have already created it. જે આપણે આગળ એક્ઝામ્પલમાં જોયું એ first.css છે મેં ઓલરેડી ક્રિએટ કરી લીધી છે. જ્યારે પણ તમે કોઈ એડિટરની અંદર પણ CSS ફાઇલ ઓપન કરશો ત્યારે એ ફાઇલ બ્લેન્ક જ ઓપન થશે અને એની અંદર તમારે સ્ટાઇલ રૂલ લખવાના છે. કેમ કે CSS ની અંદર જે બેઝિક એલિમેન્ટ્સ છે સ્ટાઇલ રૂલ છે જેની અંદર સિલેક્ટર અને ડિક્લેરેશન પાર્ટની અંદર પ્રોપર્ટી એન્ડ વેલ્યુ. એટલે અહીંયા જે આપણે એક્ઝામ્પલમાં એક્સપ્લેન કર્યા હતા એ 3 સિલેક્ટર લખેલા છે. ફર્સ્ટ ક્લાસ સિલેક્ટર, સેકન્ડ ઇઝ ધ આઈડી સિલેક્ટર એન્ડ H1 ઇઝ ધ એલિમેન્ટ સિલેક્ટર. અને એ HTML ફાઇલ કે જેની સાથે આપણા એક્સટર્નલ CSS ને લિંક કરવાની છે એ HTML ફાઇલ. સો ધીસ ઇઝ ધ HTML ફાઇલ કે જેની સાથે મેં લિંક ટેગથી આ first.css ને લિંક કરાવી છે. અને અહીંયા બોડી ટેગની અંદર આ પેરેગ્રાફ ટેગ અને H1 ટેગની અંદર ક્લાસ આઈડી અને HTML સિલેક્ટર્સને અપ્લાય કર્યા છે. નાઉ લેટ અસ એક્ઝિક્યુટ ધ પ્રોગ્રામ. એક્સટર્નલ CSS જે બનાવી છે એટલે CSS ફાઇલ છે એ તો ફોર્મેટિંગ સેટિંગ્સ માટે છે એટલે એને એક્ઝિક્યુટ કરવાની નથી, પણ અહીંયા આપણે જે HTML ફાઇલ છે એને આપણે એક્ઝિક્યુટ કરવાની છે. So this is the output of it. Now let us અહીંયા આપણે P1 ટેગની અંદર ફર્સ્ટ ક્લાસ અપ્લાય કર્યો છે, સેકન્ડ P ટેગની અંદર સેકન્ડ ક્લાસ અને H1 ટેગ છે એ HTML સિલેક્ટર છે. એટલે સપોઝ મારી આ ફાઇલને આપણે ઓપન રાખીએ આઉટપુટની બાજુમાં એટલે આપણને ખ્યાલ આવે કે અપ્લાય થાય છે કે નહીં. ફર્સ્ટની અંદર ફર્સ્ટના સેટિંગ અપ્લાય થાય છે, કલર મજેન્ટા એન્ડ ફોન્ટ સ્ટાઇલ ઇટાલિક. સેકન્ડ જે છે એની અંદર કલર રેડ અને થર્ડ જે છે H1 ટેગ એની અંદર કલર બ્લુ. સો આ જે first.css છે એ એક્સટર્નલ ફાઇલ છે જેને તમે આ HTML ફાઇલ સાથે લિંક કરાવી છે. સો this is how external CSS works. Now let us then execute the program of internal CSS. Let me first open it. So this is internal CSS જેની અંદર પણ અગેન હેડ સેક્શનની અંદર સ્ટાઇલ ટેગની અંદર આપણે CSS લખી છે અને બોડી ટેગની અંદર એને અપ્લાય કરી છે. સેમ એઝ બિફોર. Execute the program. So this is the output of internal CSS.
ફર્સ્ટ પેરેગ્રાફ ઉપર ફર્સ્ટ ક્લાસ સિલેક્ટર, સેકન્ડ પેરેગ્રાફ ઉપર આઈડી સિલેક્ટર, થર્ડ H1 ટેગ ઉપર અગેન ફર્સ્ટ સિલેક્ટર, એન્ડ દેન UL ટેગ કે જે HTML સિલેક્ટરથી આપણે એની અંદર CSS લખી છે જેનો કલર બ્લુ આવે છે. અહીંયા આપણે UL ટેગની અંદર સેટિંગ્સ કર્યા છે. હવે ઇનલાઇન CSS છે એ એક જ લાઇનની અંદર અપ્લાય કરવા માટે છે. તો હિયર યુ કેન સી H2 ટેગની અંદર મેં ઇનલાઇન CSS લખી છે, સ્ટાઇલ ઇક્વલ ટુ ડબલ કોટેશનની અંદર કલર રેડ. એટલે અહીંયા આ જે કલર રેડ વાળું જે સેટિંગ છે આ ઇનલાઇન CSS છે. ઇનલાઇન CSS છે સ્ટાઇલ એટ્રીબ્યુટની અંદર લખાય અને અંદર ડબલ કોટેશનમાં તમે જે લખો છો એ સ્ટાઇલ રૂલ છે અને આ એક H2 ટેગ ઉપર જ અપ્લાય થશે. એટલે અહીંયા આઉટપુટની અંદર યુ કેન સી ધીસ ઇઝ ઇનલાઇન CSS એ રેડ કલરથી આવે છે. સો ઇન ધીસ પ્રોગ્રામ તમે એ જોઈ શકો છો કે ઇન્ટરનલ CSS અને ઇનલાઇન CSS કેવી રીતે કામ કરે છે. સો ધીસ ઇઝ ઓલ અબાઉટ programs of different types of CSS.